પૈસા નહીં, રોટલી આપો. રોટલી આપે. છોકરાને સંદાસ લેવી નહીં ને રોટલી આપો, બીજું કાંઈ નહીં. બાલદાટી નથી કરતા હજામ અમારી. હા, અમાર બાલદાટી બધા હજામ કદી ને બાલદાટી કરવા જાય ને તો કે અમે અપડાઈ છે. અમારે નાઈટે બંધો કર્યો છે ભંગ્યાન કામ નો. મંદિરમાં તો કોઈ જવા જ નથી દેતા. આ અમારે મોળાખતની પૂજા કરવી હોય તો બહાર બેસીને કરવાની, અંદર નહીં જવાનું. બધા એમ કે હમણાં સ્કૂલમાં ક્યાં કાં તમે ભંગ્યા છે மாடு செத்தா தூக்கிட்டு வர சொல்லுவாங்க. அது தூக்கிட்டு போய் அங்கிட்டு ஊரை விட்டு போடணும். அங்க பூரா தாழ்த்தப்பட்ட ஜாதி, கடைக்காரர் வந்து உயர்ந்த ஜாதி. உள்ளெல்லாம் போக முடியாது. परंतु कालांतर में अध्ययन करने से ही पता लगता है कि उसको 4 वर्ण में विभक्त को 4 कार्य दे दिया गया, उसका क्षेत्र विभक्त कर दिया गया। जैसे कि ब्राह्मण, क्षत्रिय, वैश्य और शूद्र, ये 4 वर्ण माने गए। तो घर पर हम लोग जाते हैं तो खाना तो खाते जाते हैं, हम लोग का साथ में तो नहीं खाना खाएगा कैसे बाबू? हम लोग कितने तक पंडा ब्राह्मण है, हम लोग कितने तक धोबी है. ನಾವು ಸ್ಕೂಲ್ ಕಳಿಸ್ತಾರೆ, ನಮ್ಮ ಮಕ್ಕಳನ್ನ ಬೇರೆ ತಗೊಂಡಿಸ್ತಾರೆ, ಅವ್ರ ಮಕ್ಕಳನ್ನ ತಗೊಂಡಿಸ್ಕೊಂತಾರೆ. ಆ ಥರ ಯಾಕಂದ್ರೆ ಜಾತಿ ಭೇದ ನಡೆದೆ. ನೀನು ಅಲ್ಲಿ ಕೂತ್ಕೋ, ನೀನು ಇಲ್ಲಿ ಕೂತ್ಕೋಬೇಡ. એમના આ કપમાં ના પીવાય ને? એ કપમાં નહીં. ત્યાં એમનો દૂધ પોતાનો કપ પીતો. હમણાં પીવે નહીં પાછું બીજા. આવી રહ્યું તમારું. એ તો બધાને ખબર હે. આ તો અમદાવાદ સિટીમાં તો પડકે બે આવીને પીતા હોય. જેનું કામ હોય એ જ કરે. દીકરી હોય એ હારે જાય, વહુ હારે જાય તો ભરવાડ દોવાનું કરે, ભંગિયાનું કરે, લુહારનું કરે, હુતારનું કરે. અમુક સફાઈ કામદારો શું છે કે અમુક રાજકીય આંધીમાં આવી જાય. સફાઈ કામદાર ક્યારે થયો હોય, અનએજ્યુકેટેડ હોય ત્યારે કામ સફાઈ કામદાર થયો હોય. દાડા ને હોય તો ભરવાડ ને દાડા 8 મણ ને બધાને પંજા ને કાંઈ છે ને સુતાર ને બધાને એ જ આપવાનું. இப்போ நடைமுறை இப்போ மாற போய் 2000க்கு அப்புறம் வீட்டுக்கெல்லாம் எல்லாம் வருவாங்க. இப்போ எல்லா வேலையும் செய்தாங்க. ஆனால் சேதுகீரில் உட்கார விட மாட்டாங்க. சாப்பாடெல்லாம் தனி தட்டு தான். அவங்கள ஒன்றா நாங்கள் அவங்க சாப்பிட்றதுல தட்டில் கிட்டில் எதுவும் சாப்பிட விட மாட்டோம். இப்போ அவ்வளோ கற்பழிப்பு கிடையாது. முன்னால் பயங்கரமாக கற்பழிப்பு பண்ணி விடுவாங்க. இப்போ ஊடு மாடு பார்த்துக்கிட்டு 1-2 பேர் படார போய் பிடிச்சி கிடிச்சு மாலு கட்டி உருண்டு கற்பழிப்பு நடக்கும். મારી દીકરી તમને ખોપું છું, તમને ઠીક પડે તમારે કામ કરાવવાનું. છતાં એ કે સંદાસ 2-4 મહિના નવી આવી એટલે કે હું સંદાસ નહીં લઉં. તકલીફ તો પડે જ ને, કોઈ દી કરેલું નહીં આટલું. એટલે મેં મારા હાળાને ટપાલ લખી. મેં તો તમારી બેન હકીકતમાં કરે છે એટલે મારો મોટો હાળો અહીંયા આવ્યો. શું છે બેન કે મને નથી ફાવતું. તો કે નથી ફાવતું ને તો જો આ ઘરના વર અહીંયા બધું કરવું પડશે. આ બાપુનું ઘર નથી એટલે એને ભાન થઈ જાય, બધું કરે શકે.
મનમાં તો ઘણું નહોતું સારું લાગતું. એમ થાય કે અમારા ભાગમાં જ આ જશે કામ કરવાનું. પછી આ એમ કરતા કરતા થોડે વારવા શીખી ગયા. અમે મેલા કામથી અમે નારાજ છીએ. અમને કારણ કે મારી વાઈફ જે રહે ને એ તો કામ કરે છે ને એ તો ભગવાન પાળી જાય છે. પણ તો મેં વાત કરી ને સાહેબ પેટ માટે તો આપણે ગમે તે યોજના કરવી પડે. ઉતરતા એકદમ ગેસનો ઝટકો લાગ્યો એટલે આખું હાથ ફેલ થઈ જાય અને માણસ जून के रात को इस साइड से लोग उत्तर की ओर से आए, लगभग 3 तरफ से घेर लिए। तो घेरने के बाद अपना अंधाधुंध फायरिंग करने लगे। जो लोग इधर छिपे उस बचे और जो स्पॉट पर पकड़ा गए मरा गए। जो कांड करने के दरमियान तो केवल गाना ही गाते थे, ऐसा गाना गाते थे जो जिसे उत्तेजना फैले जो कांड करने वाले में। जी नरसंहारवा करबैये भाई जी कि अब की बारी इमामगंज के पारी हजारवा कटबैये भाई जी से बात थे कटनी माले साले बाथानी कटैल संगरामिया से मियाँ बीघा जाके देखा कटनी गोआ। जब हमारी सामाजिक और पारिवारिक लोगों पर कहर ढाया गया एमसीसी द्वारा, पीपुल्स पार्टी के ग्रुपों द्वारा या माले समर्थकों द्वारा, तब यह मजबूरी में हमें हथियार उठाना पड़ा जिससे हमारी इज्जत और प्रतिष्ठा जान की सुरक्षा हो। हमारे बाबू आगे आदमी आए थे माले के और रात के टाइम में रामाश्रय के साथ में, और इन लोगों ने शरण लिया झोपड़ा झोपड़ी में। और एक बार एक इस गुंडा गिरोहों ने ये जो गांव वाले मिल करके और सुरेश गुंडा गिरोह मिल करके सब आकर के आनाधून गोली चलाने लगे घेर करके, और आग लगा करके सभी आदमी को जला दिया है और गोली से भून दिया। करीब करीब 6 राउंड 4 घंटा गोली चलाए हैं 8 बजे से। बुढ़ा बुढ़ी पानी जा घर हो गया, सरकार हम कुछ नहीं बोलता है वो कुछ नहीं, ये सब आईपीओ को देवा हमने को कुछ नहीं बोलता है। बंद नहीं था यार, कोई साथीदार से ज नहीं क्या बंद करो एम के साहेब कहता था कि आम आका बेसो तमे थी, आम पाछळ हाउ बेसता था। नकर पहला हूँ भणवा बेठी ने त्यारे हूँ आगळ ज पहलो नंबर लेती थी, पण आ तो 2-3 वर्ष गया पछी पाछळ बेसाडवा માંડ્યા केम के छोकरा अभड़ावा માંડ્યા। छोकरा कहे कि आ भंगिया से साहेब अमने पाछळ बेसाडो
પહેલેથી જ કરતા હતા પણ અમે કાંઈ મનમાં લેતા નતા. અમે કીધું હવે આ દરરોજનું થઈ ગયું, હવે આવી રીતે કરશે તો ભણશું કેવી રીતે. એટલે પછી અમે છઠ્ઠામાં જ્યારે સમજૂતી પડી ત્યારે કીધું એટલે અમે ઉતરી ગયા. પછી ઘણું હતું કે નર્સ બનશું ને ડોક્ટર બનશું ને એવું બધું હતું, પણ શું બધું ભાંગી ગયું. એટલે પછી હવે ભણવાનું કાંઈ રહ્યું નહીં, પછી શું બનવાનો કોઈ બોલો જ નતો ને. આમ ઘણું દુઃખ લાગે પણ શું થાય શી ખબર.